गुड मॉर्निंग। आपणे चेप्टर नंबर 8 छे, चेप्टर नंबर 8 માં આગળ શરૂઆત કરીએ। फर्स्ट लेक्चर ની અંદર આપણે એવું કીધું તે કે જે કોષ છે એ કોષ ની સૌપ્રથમ માહિતી આપી કોણે, તો રોબર્ટ હુકે। અને એ રોબર્ટ હુકે સૌપ્રથમ बूच नामनी वनस्पति है, ये बूच नामनी वनस्पति अंदर पतपुड़ा खाना जीवी रचना आपी और जेने आपणे कोष तरीके ओळखीए छीए, ए विषे बात करी थी। त्यार पछी आपणने वनस्पतिशास्त्र जे जर्मन वनस्पतिशास्त्र हता एमनुं नाम शुं हतुं, मिथियस स्लीडन। मिथियस स्लीडन कई साल में 1838, रॉबर्ट हुक 1665। अने एमने मिथियस स्लीडने सेना पर प्रयोग कर्यो हतो, वनस्पति पर। अने वनस्पतिशास्त्र बोटनी डिपार्टमेंटना है अने एमने वनस्पति पर कोषों की बनेली है एवी माहिती आपी थी। पची थियोडर स्वान है, ए थियोडर स्वाने 1839 एनामां एमने प्राणी कोषनो अभ्यास कर्यो हतो, अने प्राणी कोषनो एटले के जुओलॉजी डिपार्टमेंटना है। अने ब्रिटिश बराबर है, ब्रिटिश वनस्पतिशास्त्र है, तो एमने जुओलॉजी विषे बात करी थी प्राणीकोष में। अने प्राणीकोष में एमने कीधुँ के कोषनी बाहरनी बाजू, एक बाहरनी जो भाग है कोषनी बाहरनी बाजू जो रचना आवेली है एने शुं नाम आप्युं हतुं, कोष रस पटल। प्राणीकोष में बाहरनी जे दीवाल है कोष रस पटल नाम आप्युं हतुं। साथे साथे एमने वनस्पति कोष में अभ्यास कर्यो, अने वनस्पति कोष में एमने एवुं कीधुं के कोष रस पटल तो छे ज, पण कोष रस पटलनी बाहरनी बाजू शुं जोवा मळशे, कोष दीवाल। एटले वनस्पति छे ए वनस्पति नी अंदर आपणने कोष दीवाल जेवी रचना जोवा मळशे, ज्यारे प्राणी कोष में कोष दीवाल जोवा मळती नथी एवी एमने माहिती आपी। अने कोष दीवाल सेनी बनेली छे, वनस्पति में सेल्युलोज नी बनेली छे। अने आ सेल्युलोज सिवाय आपणे एवुं पण कीधुं हतुं के हेमिसेल्युलोज अने पेक्टिन नी बनेली जोवा मळशे, एवा उपयोग थियोडर स्वान। अने आ बंने वैज्ञानिके भेगा थईने कोषवाद रजू कर्यो, पण ए कोषवादमां थोड़ीक त्रुटि हती, अने ए जे त्रुटि छे ए अथवा तो जे अधूरी हती संकल्पना, अने एनी जे माहिती हती ए कोण आपी छे, रुडोल्फ विसोर्फ। अने आ जे रुडोल्फ विसोर्फ छे ए विसोर्फे जे कोषवाद हतो ए कोषवादमां सुधारो कर्यो, एटले के नवो कोषवाद रजू कर्यो। अने नवो कोषवाद रजू करीने एमने एवुं कीधुं के नवा कोषो जे पण नवा कोष बनशे ए नवा कोष केवी रीते बनशे, पूर्व अस्तित्व धरावता कोषमांथी तेनुं सर्जन थशे एवी एमने माहिती आपी। अने एने आधारे आ जे वैज्ञानिको छे ए वैज्ञानिको आईएमपी बराबर छे, आईएमपी क्वेश्चन थशे। अने एने आधारे अहींया आपणने परीक्षा में कोई पण वैज्ञानिकना क्वेश्चन तमने पूछाई शके छे। आ जे छे वैज्ञानिको अने ए वैज्ञानिको ने आधारे आपणे कोष छे ए कोष विशेनी माहिती मेळी, साथे साथे आपणे पर्किन्स हता एने कोष रस विशे माहिती आपी, रॉबर्ट ब्राउन छे एने कोष केन्द्रनी माहिती आपी हती। तो ज्यारे कोष छे अने ए कोषनी वात आवी त्यारे केटलाक सजीवो छे, ए सजीवो जो एक ज कोषना बनेला होय तो आपणे एने शुं कहीए छे, एक कोषी सजीवो कहीए छे, अमीबा छे, पेरानिसियम छे, युगलीना छे। बहुकोषी के जे सजीवो एक करता वधारे कोषना बनेला होय एने आपणे शुं कहीए छे, बहुकोषी सजीव तरीके ओळखवामां आवे छे। एटले कोषनी जे संख्या छे एने आधारे केटलाक सजीवो एक कोषी सजीवो छे पृथ्वी पर, अने केटलाक सजीवो बहुकोषी सजीवो छे। अने एक कोषी सजीवनी अंदर एक ज कोष छे, एक ज कोष थी शरीर बनेलू छे, अने एनी शरीरनी बधी ज रचनाओ ए पछी डाइजेस्टिव सीस्टम होय के पछी शरीरनी श्वसननी कोई पण जे प्रोसेस हशे ए एक ज कोष करतो जोवा मळशे, अने केटलाक सजीवो शुं हशे, बहुकोषी जोवा मळशे। आ वात थई हती, साथे साथे आपणे कोष छे अने ए कोषनी अंदर आपणने कोष केन्द्र जोवा मळतुं हतुं। अने कोष केन्द्र छे आपणे एवुं कीधुं हतुं के जेनी अंदर कोष केन्द्र छे, कोष केन्द्र पटल, कोष केन्द्रिका, रंगसूत्र द्रव्य, कोष केन्द्र रस, એટલે કે જેની અંદર કોષ કેન્દ્ર સુવિકસિત હશે એને આપણે સુકોષ કેન્દ્ર કોષ કીધા હતા, અને જેની અંદર કોષ કેન્દ્ર પટલ સુવિકસિત નથી એને આપણે આદિ કોષ કેન્દ્ર કોષ તરીકે ઓળખ્યા હતા। સાથે સાથે આપણે એવું કીધું કે એની અંદર કોષ રસ્તો તો છે જ, અર્ધ તરલ ભાગ છે, સાથે સાથે આપણે એવું પણ કીધું હતું કે તેની અંદર અંગિકાઓ છે। સુકોષ કેન્દ્ર કોષ છે એની અંદર બધી જ અંગિકાઓ છે, અંતકોષ, રસાળ, ગોલકિકા, લાઇસોસોમ, પક્ષમકશા, તારા કેન્દ્ર, હરિત કણ, કણાભસૂત્ર, બધી જ કસાઓ જોવા મળશે। અને આદિ કોષ કેન્દ્ર કોષની અંદર એવી કોઈ જ અંગિકા હોતી નથી, એની પાસે તો બે જ અંગિકા છે, એક રિબોઝોમ અને એક મેસોઝોમ।
તો આપણે આટલી ચર્ચા કરી હતી અને એને આધારે આપણે આદિ કોષ, કેન્દ્રીય કોષ અને સુકોષ કેન્દ્ર અને ખાલી થોડીક રચના અલગ પાડી હતી કે આદિ કોષ કેન્દ્ર અને સુકોષ કેન્દ્રનો શું ફર્ક છે. હવે આપણે જ્યારે ભણવાનું છે તો આદિ કોષ કેન્દ્ર કોષ છે એની રચના આપણે ડિટેલ્સમાં ભણવાની રહેશે. તો જે આદિ કોષ કેન્દ્ર કોષ છે તો કોષો છે ને એ કોષોની લંબાઈ જે છે તે અલગ અલગ હોય છે, કદની દ્રષ્ટિએ પણ કોષો અલગ અલગ હોય છે, લંબાઈની બરાબર કદ લંબાઈની દ્રષ્ટિએ કોષો અલગ અલગ પ્રકારના જોવા મળશે. તો અહીંયા આપણે આદિ કોષ કેન્દ્રની ટોપિક શરૂ કરીએ. આદિ કોષ કેન્દ્રીય કોષની રચના આકૃતિ સહ વર્ણ કોષે. જો સૌથી પહેલા આદિ કોષ કેન્દ્ર કોષ જો મેં ત્રણ સ્તર દોર્યા છે, એક બે ને ત્રણ સ્તર દોર્યા છે, પછી એની અંદર આવી રીતે આમ કરું છું બરાબર છે, આ રીતે બરાબર છે ડીએનએના ટુકડા છે, પ્લાઝમિડ છે, પછી અહીંયાથી હું આ રીતે આ એક અંગિકા દોરું છું, પછી અહીંયા હું ઓકે, પછી આપણે કોષ રસ બતાવી દઈએ ઓકે, પછી શું આપણે એને નામકરણ જોઈ લઈએ. આનું નામ છે કશા. આ જે તંતુ દોર્યા છે પીલી કે ફિમ્બ્રી. મેસોઝોમ, રિબોઝોમ, પ્લાઝમિડ, આ ડીએનએના જે ટુકડા છે ને આપણે પ્લાઝમિડ. ચાલો હવે ત્રણ દિવાલની વાત કરીએ. ત્રણ દિવાલ છે, પાછોથી લખો, ગ્લાયકો કેલેક્સ પછી કોષ દિવાલ કોષ રસ પટલ. ઓકે, જો આ થઈ આદિ કોષ કેન્દ્ર કોષ છે. એ આદિ કોષ કેન્દ્ર કોષની આપણે વાત કરી કે એની અંદર કેવી રીતે રચના જોવા મળશે. તો સૌથી પહેલાં આપણને ત્રણ સ્તર મેં દોર્યા છે અને આ જે ત્રણ સ્તર છે એનામાં જોવાનું છે. ગ્લાયકોકેલેક્સી, પછી બીજા નંબરનો કોષ દિવાલ, પછી અંદર કોષરસ પટલ બરાબર. આવી રીતે મેસોઝોમ જે કોષરસ સ્તરમાંથી બતાવવાની છે, પછી આ રિબોઝોમ, પ્લાઝમી ડીએનએના જે ટુકડા છે, અને આવી રીતે મેં 200-250 જેટલી તંતુ જેવી રચના જોવા મળશે જેને આપણે પીલી અથવા ફિમ્બરી તરીકે ઓળખવામાં આવે છે. અને બાકી તો જે અર્ધતરલ ભાગ છે, જે અર્ધતરલ ભાગને આપણે શું કહીશું, કોષ રસ તરીકે ઓળખવામાં આવે છે. થઈ ગયું. ચાલો હવે આપણે દરેક ભાગની રચના સમજવાની રહેશે. આ કશા છે જે એક કે બે હોય છે અને પીલી અથવા ફિમ્બરીની સંખ્યા 200-250 જેટલી જોવા મળે છે. તો સૌથી પહેલાં આપણે શરૂઆત કરીશું. તો શરૂઆત કરવા માટે આ સૌથી પહેલું આવશે, જેટલા પણ ભાગ નામ લખ્યા છે ને એ જોઈએ. તો સૌથી પહેલાં આવશે કોષીય આવરણ. ઓકે, ચાલો
કોષીય આવરણ એટલે આ એક બે અને ત્રણ છે એના વિશે વાત કરવાની. કોષીય આવરણ એટલે કે જે બહારનું જે આવરણ થાય છે એના વિશે વાત કરવાની. એટલે પહેલાં આપણે આની વાત કરવાની, પછી પેઢી અથવા ફેમરી અને પછી કસા. ક્લિયર? એટલે આપણે શેની વાત કરવાની છે તે જોઈ લઈએ. તો સૌથી પહેલાં આદિકોષ કેન્દ્ર કોષ છે, એ આદિકોષ કેન્દ્ર કોષ છે એની અંદર જે કોષીય આવરણ છે ને એ કોષીય આવરણમાં વિભિન્નતા જોવા મળશે. ભિન્નતા માઇક્રોપ્લાઝમા આપણે ભણ્યા, બરાબર છે? માઇક્રોપ્લાઝમા જે સૌથી નાનામાં નાના બેક્ટેરિયા છે, એ માઇક્રોપ્લાઝમા છે ને એના સિવાયના જેટલા પણ બેક્ટેરિયા છે એની અંદર આપણને આ કોષરસ પટલ જોવા મળશે. માઇક્રોપ્લાઝમામાં નહીં જોવા મળે. એટલે માઇક્રોપ્લાઝમા છે એ માઇક્રોપ્લાઝમા સિવાયના જેટલા પણ બેક્ટેરિયા છે એની અંદર આવી રીતે કોષરસ પટલ જોવા મળશે, માઇક્રોપ્લાઝમા જોવા નહીં મળે. સૌથી પહેલાં જે કોષીય આવરણ છે તો એની અંદર ભિન્નતા જોવા મળશે અને એ જે કોષીય આવરણને આધારે બેક્ટેરિયાના પ્રકાર પડે છે અને એને આધારે ગ્રામ અભિરંજક પદ્ધતિ આવે છે. ગ્રામ અભિરંજક પદ્ધતિ. હવે આ ગ્રામ અભિરંજક પદ્ધતિની અંદર શું કરવામાં આવે છે કે જે બેક્ટેરિયાની અંદર કોષીય આવરણ છે તે ગ્રામ અભિરંજકથી અભિરંજિત થઈ જાય તેને કહેવાય છે ગ્રામ પોઝિટિવ બેક્ટેરિયા, જે અભિરંજક થશે. ઓકે? અને જેની અંદર આ કોષીય આવરણ ગ્રામ અભિરંજકથી અભિરંજિત થતું નથી એને શું કહેવામાં આવે છે? ગ્રામ નેગેટિવ બેક્ટેરિયા તરીકે ઓળખવામાં આવે છે. એટલે કે અભિરંજક, ગ્રામ અભિરંજક પદ્ધતિ છે એને આધારે બેક્ટેરિયાના કેટલા પ્રકાર થયા? બે જૂથ, કે જેનામાં જે બેક્ટેરિયા અભિરંજકથી અભિરંજિત અથવા અભિરંજકને શોષી શકતા હોય એને કહેવાય છે ગ્રામ પોઝિટિવ, અને જે અભિરંજકને શોષી શકતા નથી એને શું કહેવામાં આવે છે? ગ્રામ નેગેટિવ બેક્ટેરિયા તરીકે ઓળખવામાં આવે છે. અને એને આધારે આપણે જે ગ્રામ પોઝિટિવ અને ગ્રામ નેગેટિવ છે એને અનુલક્ષીને કોઈક વખત સવાલ પૂછાય તો તમારે ધ્યાનમાં રાખવાનો રહેશે. કોષીય આવરણની વાત કરીએ. ચાલો, તો કોષીય આવરણમાં કેટલા આવરણ થયા? તો જે એનું જે આવરણ છે ને એ આવરણ મજબૂત છે અને એ ત્રણ સ્તરમાં વિભાજિત થયેલું જોવા મળશે, ત્રણ પડમાં વિભાજિત થયેલું છે, જેમાં સૌથી બહાર છે ગ્લાયકોકેલેક્સી. આ જે ગ્લાયકોકેલેક્સ છે એ શું છે? તો સૌથી બહારની તરફનું પ્રથમ સ્તર છે. સૌથી બહારનું આ પ્રથમ સ્તર છે. આ જે ગ્લાયકોકેલેક્સ છે એ સૌથી બહારનું જે સ્તર છે અને એને આધારે જો કેટલાકની અંદર કેટલાક બેક્ટેરિયા છે એ બેક્ટેરિયાની અંદર જો આ જે ગ્લાયકોકેલેક્સની સૌથી બહારનું પડ છે ને એ જો કેવું કહેવાય તમારે સ્લેશમી, બરાબર છે, શિથિલ આવરણ ધરાવતું હશે તો ત્યારે એનું નામ બની જાય છે શ્લેષ્મસ્તર. કેટલાક બેક્ટેરિયાની અંદર આ જે ગ્લાયકોકેલેક્સીનું જે આવરણ છે એ શિથિલ સ્વરૂપે હશે તો ત્યારે એનું નામ શું બની જશે? શ્લેષ્મસ્તર. અને કેટલાક બેક્ટેરિયાની અંદર આ જો સ્તર છે ગ્લાયકોકેલેક્સી જાડું છે, મજબૂત છે, તો એને કહેવાય છે કેપ્સ્યુલ. બોલ, આ ધ્યાનમાં રાખવાનું રહે છે કે જો ગ્લાયકોકેલેક્સી છે એ ગ્લાયકોકેલેક્સીની અંદર આપણને જો તે શિથિલ આવરણ સ્વરૂપે હશે ત્યારે એનું નામ બનશે શ્લેષ્મસ્તર, અને જો તે જાડું અને મજબૂત હશે ત્યારે તેને કેપ્સ્યુલ તરીકે ઓળખવામાં આવે છે. એટલે કે આ જે ગ્લાયકોલિસિસ છે એની જાડાઈમાં ફર્ક હોય છે. એટલે જુદા જુદા બેક્ટેરિયાની અંદર આ આવરણમાં શું હોય છે? વિવિધતા જોવા મળે છે. બીજા નંબરનું સ્તર જોઈએ. બીજા નંબરનું શું છે? કોષ દિવાલ. આ જે કોષ દિવાલ છે તો ક્યાં છે? તો ગ્લાયકોકેલેક્સીની નીચે, જે મેં પિંક કલરનું દોર્યું છે તે. આ જે કોષ દિવાલ છે એ આકાર આપે, કોષનું શું કરે છે? આકાર આપે છે, એનું સ્ટ્રક્ચર જાળવી રાખવામાં મદદ કરે છે. તે ઉપરાંત જો કોષનું પતન થવાનું હોય, નુકસાન થવાનું હોય તો એની સામે ટકી રહેવા માટે મદદરૂપ બને છે. તો આ કોષ દિવાલ છે એ કોષ દિવાલ કયા નંબરનું સ્તર થયું? બીજા નંબરનું સ્તર થયું છે. અને તે શું કરશે? એક આકાર આપે છે અને બેક્ટેરિયાને તૂટવા અને પતન થવા દેતો નથી. ત્રીજા નંબરનું આવે છે કોષરસ પટલ.
આ જે કોષરસ પટલ છે એ ક્યાં છે તો કોષ દિવાલની નીચેની તરફ છે બરાબર છે આ કોષરસ છે એ જે કોષરસ પટલ છે એ કોષરસ પટલ પણ મજબૂત તો છે પણ એ શું છે બાહ્ય પર્યાવરણના સંપર્કમાં હોય છે બહારનું જે પણ પર્યાવરણ હોય છે એના સંપર્કમાં હોય છે અને આ જે કોષરસ પટલ છે એ બંધારણની દ્રષ્ટિએ જોવા જઈએ ને તો સેમ સુકોષ કેન્દ્રીય કોષની જેમ રચના ધરાવે છે એટલે કે આ જે કોષરસ પટલ છે તે અર્ધ પ્રવેશશીલ પટલ તરીકે વર્તે છે અર્ધ પ્રવેશશીલ પ્રકૃતિ ધરાવે છે શું છે સમજાવીએ અર્ધ પ્રવેશશીલ એટલે કે શું કહેવાય કે જે કણો હોય ને એ કણોને પ્રવેશ થવા દેવો કે ન થવા દેવો આ નક્કી કરે છે કોષરસ પટલ જ્યારે આપણે કોષરસ પટલ ભણીશું તે વખતે આવશે કે આ જે છે ને એ કેટલાક કણોને અંદર પ્રવેશવા દે છે અને કેટલાકને નથી પ્રવેશવા દેતા એટલે શું થાય છે કે જે પટલ છે ને એ પટલ અલગ અલગ પ્રકારના હોય જો પ્રવેશશીલ પટલ એટલે બધા જણોને પ્રવેશવા દે અપ્રવેશશીલ પટલ એટલે કોઈને પ્રવેશ ન થવા દે અને અર્ધ પ્રવેશશીલ પટલ એટલે અડધાનો પ્રવેશ થવા દે અડધાનો પ્રવેશ ના થવા દે બરાબર એટલે કે આવા જે પટલ છે ને અલગ અલગ પ્રકારના હોય છે એમાં જે કોષરસ પટલ છે એ કેવા પ્રકારની પ્રકૃતિ ધરાવે છે અર્ધ પ્રવેશશીલ પટલ એટલે અડધાનો પ્રવેશ કરવા દે ને અડધાનો પ્રવેશ કરવા દેતા નથી એટલે જે જરૂરી હોય એનો પ્રવેશ કરવા દે છે જે કોષની જરૂરી નથી એમનો પ્રવેશ કરવા દેતા નથી એટલે ખાસ ધ્યાન રાખજો કે કોષરસ પટલ કેવી પ્રકૃતિ ધરાવે છે તો અર્ધ પ્રવેશશીલ પટલની પ્રકૃતિ ધરાવે છે ક્લિયર તો આ થઈ જે કોષીય આવરણ છે એ કોષીય આવરણમાં જે ત્રણ જે મજબૂત આવરણ છે એ ત્રણ યાદ રાખવાના છે પહેલું છે ગ્લાયકોકેલિક્સ બીજું છે કોષ દિવાલ ત્રીજું છે કોષરસ પટલ કોષ ગ્લાયકોકેલિક્સ સૌથી બહાર પહેલા નંબરનું સ્તર છે અને એનામાં પાછા જે સ્તર છે એને આધારે બે ભાગ પડી હશે કે જો તે શિથિલ આવરણ હશે તો આપણે શ્રેષ્ઠ સ્તર કહીશું અને જો જાડું અને મજબૂત હશે તો આપણે એને કયું કહીશું કેપ્સ સ્તર તરીકે ઓળખવામાં આવે છે કોષ દિવાલ બીજા નંબરનું સ્તર છે અને એ કોષ દિવાલ છે એ શું કરશે કોષનો આકાર જાળવે છે અને કોષને તૂટવા અને પતન થવા દેતો નથી એટલે એ રીતનું એનું રક્ષણનું કાર્ય કરે છે એવું સમજી લેવાય કોષરસ પટલ અને એક પ્રકૃતિ છે અર્ધ પ્રવેશશીલ પટલ તરીકે વર્તે છે તે ઉપરાંત એની અંદર શું થાય છે કે આ જે કોષ છે ને આદિકોષ કેન્દ્ર કોષમાં એમાં જે કોષરસ પટલ છે ને એ કોષરસ પટલમાં અંદરની તરફ બરાબર છે કેટલીક કોઈક કેટલાકની અંદર કંઈક રચના જોવા મળશે અને એ જે રચના છે એને ક્રોમોપ્લાસ્ટ કહેવાય છે એટલે કેટલાક બેક્ટેરિયાની અંદર એ બેક્ટેરિયાનું આપણે નામ કહીશું તો કેટલાક બેક્ટેરિયાની અંદર જે કોષરસ પટલ છે ને એ કોષરસ પટલ અંગાડી આપણને એક ક્રોમોપ્લાસ્ટ જેવી રચના બનાવે છે અને એ જે ક્રોમોપ્લાસ્ટ અહીંયા મેં આમાં દોરી દીધું છે ક્રોમોપ્લાસ્ટ પણ ધ્યાન રાખજો આ જે ક્રોમોપ્લાસ્ટ છે જે રંજક કણો ઉત્પન્ન કરે છે અને એ તો કોનામાં જોવા મળશે સાયનોબેક્ટેરિયા ધ્યાનમાં રાખજો સાયનોબેક્ટેરિયા બરાબર છે એટલે આ ક્રોમોપ્લાસ્ટ છે એ ફક્ત કોનામાં જોવા મળશે સાયનોબેક્ટેરિયા અને કોનામાંથી તો કોષરસ પટલમાંથી વિશિષ્ટ પ્રકારની એક રચના જોવા મળશે જેને આપણે ક્રોમોપ્લાસ્ટ કહીશું અને સાઇનો બેક્ટેરિયાની અંદર જોવા મળે છે ક્લિયર એટલે આ થયું હવે આપણે કોણ રહ્યું મેસિઝોમ અને રિબોઝોમની વાત કરીએ તો મેસિઝોમ હવે મેસિઝોમ છે એ અંગિકા કેવી રીતે છે તો જુઓ આ કોષરસ પટલ અને એ કોષરસ પટલમાંથી કોષરસ પટલમાંથી પ્રવર્ધો જેવી રચના બરાબર છે વિશિષ્ટ પ્રકારની એક રચના જોવા મળશે એ જે પ્રવર્ધો છે એ પ્રવર્ધોને શું કહેવાય છે મેસોઝોમ તરીકે ઓળખવામાં આવે છે આ જે મેસોઝોમ છે એ પુટિકા સ્વરૂપે પણ હોય નલિકા સ્વરૂપે પણ હોય પટલિકાઓ સ્વરૂપે પણ હોય એટલે કે મેસોઝોમ છે ને એ મેસોઝોમ અલગ અલગ પ્રકારની રચના ધરાવશે એ પુટિકા સ્વરૂપે નલિકા સ્વરૂપે કે પટલિકાઓ સ્વરૂપે જોવા મળશે આ જે મેસોઝોમ છે ને એ મેસોઝોમ ઘણા કાર્ય સાથે સંકળાયેલા છે એ કોષરસ પટલના વિકાસમાં પછી ડીએનએના સ્વયંજનનમાં કોષ દિવાલના નિર્માણમાં બાળકોષ છે એના જે વિતરણ છે એનામાં શ્વસનની ક્રિયામાં ખાસ ધ્યાન રાખજો કે મેસોઝોમ છે તે શ્વસનની ક્રિયામાં પછી સ્ત્રાવી કોષોમાં અને ઉત્સેચક્ય ઘટકોમાં મદદરૂપ બને છે એટલે મેસોઝોમના જો કાર્ય એક્ઝામમાં પૂછાય કઈ જગ્યાએ જોવા મળશે એ પૂછાય તો મેસોઝોમ છે એ તમારે શું થયું આઈએમપી ક્વેશ્ચન થયો મેસોઝોમ કયા કોષની અંદર જોવા મળશે તો એક
એક જ કોષથી આદિકોષ કેન્દ્ર કોષમાં જવા મળશે. મેસોઝોમ છે એ ક્યાંથી ઉત્પન્ન થાય છે, તો કોષરસ પટલમાંથી ટૂંકા પ્રવર્ધો જેવી રચના જોવા મળશે. શું કાર્ય છે, તો તે સ્ત્રાવનું કાર્ય કરશે, ડીએનએના સ્વયંજનનો, કોષ દિવાલના નિર્માણમાં, શ્વસનના કાર્ય અને ઉત્સેચકો છે એના ઘટકોના મદદરૂપ થતું જોવા મળશે. એટલે એ મેસોઝોમ આઈએમપી ક્વેશ્ચન થયો. ચાલો હવે થઈ કસા. કસાની વાત કરીએ તો જો કસા છે ને એ કસા મેં એક જ દોરી છે, ક્લિયર. આ જે કસા છે શું કામ કરે, બરાબર છે. કસા છે એ કસા ચલિતતા માટે, એટલે જે આદિકોષ કેન્દ્ર કોષ છે એને ચલિતતા કોણ બક્ષે છે, તો કસા. એ ચલિતતા એટલે કે એક જગ્યાથી બીજી જગ્યાએ મૂવમેન્ટ કરવા માટે આ કસા મહત્વની છે. અને જે કસા છે ને એ કસાની સંખ્યા હંમેશા ઓછી જ હોય, પક્ષમાં કરતાં કસાની સંખ્યા ઓછી જ હોય. કસા છે એ કદમાં લાંબી હોય અને એ કસા ત્રણ ભાગ ધરાવે છે. એ છે તંતુ, એટલે તમને તંતુ જોવા મળશે. પછી અંકુશ, અને આ કહેવાય છે તલકાય. એટલે જે કસા છે એ કસાના ત્રણ ભાગ જોવા મળશે. એક છે તમારે તંતુ, પછી તમારે આવે છે અંકુશ, અને એક આવે છે તલકાય. આ કસા છે એ કસા વિશિષ્ટ પ્રકારના પ્રોટીનની બને છે, જેને કહે છે ફેલેઝેલિન પ્રોટીન. એટલે બેક્ટેરિયાની અંદર જે કસા છે તે પ્રોટીનની બનેલી જોવા મળે છે, જે ફેલેઝેલિન પ્રોટીનની બનેલી હોય છે, ક્લિયર. એટલે કસા મેં જો તમે આકૃતિ દોરો છો, તમે પક્ષમાં એટલે પીલી અથવા ફિમરી, આવા જે તંતુ દોરીએ છે પીલી અથવા ફિમરી, એના કરતાં મેં જો કસા એક દોરી છે, એટલે કસા છે કદમાં લાંબા હોય છે, કસા છેની સંખ્યા ઓછી હોય છે, અને કસાચીના ત્રણ ભાગ જોવા મળશે. એક છે તંતુ, અંકુશ અને તલકાય. એટલે કસાની ઉત્પત્તિ ક્યાંથી થાય છે, તો તેના તલકાયમાંથી તેની ઉત્પત્તિ થતી જોવા મળે છે. પછી શું આવે છે, ફિમ્બરી, બરાબર. આ જે ફિમ્બરી પીલી અથવા ફિમ્બરી, પીલી અથવા ફિમ્બરી કહીએ તો છે ને, પીલી અથવા ફિમ્બરી, પહેલું કે પીલી નળાકાર રચના છે, બરાબર છે, લાંબી નળાકાર રચના ધરાવે છે. અને આ પીલી અને ફિમરી છે ને એ કોષની ચલિતતામાં કોઈ ભાગ ભજવતી નથી. એટલે આપણને એવું લાગે કે આ પક્ષમાં જેવી રચના છે એટલે હલન ચલનમાં, પણ પીલી અથવા ફિમરી ચલિતતામાં કોઈ ભાગ ભજવતી નથી. અને આ જે પીલી છે એ નળાકાર રચના ધરાવે છે અને થોડાક થોડાક અંતરેની રચના જોવા મળશે. ફિમરી છે એ ફિમરી તમે જો કે ઘણા બધા દોર્યા છે, એ નાના નાના તંતુઓ સ્વરૂપે આપણને કોષની અંદર જોવા મળશે. લગભગ 200-250 જેટલી આવી તંતુ જેવી રચના જોવા મળે છે. અને આ જે ફિમરી છે એ ફિમરીનું શું કામ છે, તો પાણી છે, બરાબર છે, તો એ પાણી છે એ પાણીની અંદર કોઈ પથ્થર છે, બરાબર છે, એ પથ્થર પર ચોટી રહેવા માટે આ ફિમરી મદદરૂપ બને છે. એટલે અહીંયા તમે જો કે પીલી અથવા ફિમરીની વાત આવે ત્યારે પીલી અને ફિમરીની અંદર શું જોવા મળશે, કે ફિમરી છે એ ફિમરી પથ્થરો અને યજમાન સાથે ચોંટવામાં મદદરૂપ બને છે. તો અહીંયા તમે જુઓ કે કસા અને પીલી અથવા ફિમરીની વાત પણ પૂરી થઈ. ચલો એની અંદર ડીએનએની વાત આવીએ, બરાબર. આપણે ચર્ચા કરી ચૂક્યા છે કે કોષ કેન્દ્ર છે, તો એની અંદર કોષ કેન્દ્ર સુવિકસિત નથી, એટલે એની અંદર કોષ કેન્દ્ર પટલ સુવિકસિત નથી. એટલે કોષ કેન્દ્ર પટલ જેવી કોઈ રચના જોવા મળતી નથી, કોષ કેન્દ્રિકા જેવી કોઈ રચના જોવા મળતી નથી. ત્યાં આપણને જે ડીએનએ છે એ ડીએનએ જે છે એ ટુકડાઓ સ્વરૂપે જોવા મળશે. અને એ જે ટુકડાઓ છે એ ટુકડાને શું કહેવામાં આવે છે, પ્લાઝમિડ તરીકે ઓળખવામાં આવે છે. આ જે પ્લાઝમિડ છે એ પ્લાઝમિડ આની અંદર આદિકોષ કેન્દ્ર કોષ છે એની અંદર પ્લાઝમિડ છે, એ પ્લાઝમિડ સ્વયંજન કરી શકે છે. અને આ જે પ્લાઝમિડ છે એને આધારે જ એન્ટીબાયોટિક, બરાબર છે, એ એન્ટીબાયોટિક તરીકે અને પ્રતિરોધક તરીકે વર્તે છે. અને આપણે ઘણી બધી જે એન્ટીબાયોટિક્સ બનાવવાનું છે અથવા તો આગલા 12મા ધોરણમાં જે આપણે જીનેટિક્સ વિશે ભણવાનું છે, બાયોટેકનોલોજી વિશે ભણવાનું છે, તો જે પણ કોઈ દવા, બરાબર છે, કોઈ પણ એન્ટીબાયોટિક શોધવાની હોય, રિકોમ્બિનેન્ટ ડીએનએ અથવા તો કંઈ પણ રિસર્ચ કરવાનું હોય ને, તો સૌથી પહેલાં આ બેક્ટેરિયા
બેક્ટેરિયાનો જ યુઝ થાય છે, ઈ કોલાય બેક્ટેરિયા. એટલે કે આ જે પ્લાઝમિડ છે એ પ્લેઝમિડ ની શું ઉપયોગિતા છે, કઈ રીતે કાર્ય છે, એ આપણે ધોરણ 12ની અંદર ડિટેલ્સમાં એનો અભ્યાસ કરીશું. તો અહીંયા તમે જો કે આ રીતે તમે આદિ કોષ કેન્દ્ર કોષ છે એ કોષની અંદર ડીએનએ છે એટલે કે કોષ કેન્દ્ર છે તે સુવિકસિત જોવા મળતું નથી. કોષ કેન્દ્ર છે એની વાત કરી કે તેની અંદર કોષ કેન્દ્ર સુવિકસિત નથી, બરાબર. હવે શું રહ્યું? રિબોઝોમ, બરાબર. હવે તમે જો અહીંયા રિબોઝોમ, હવે ખાસ ધ્યાન રાખજો કે જ્યારે એક્ઝામમાં રિબોઝોમ છે ને એ રિબોઝોમ પરીક્ષામાં પૂછાય તો હવે આપણે કન્ફ્યુઝન થાય. રિબોઝોમ તો આદિ કોષ કેન્દ્રની અંદર પણ છે અને સુકોષ કેન્દ્રની અંદર પણ છે. તમે જો કે આ બધી જ મેં રચના જોઈ, બધી જ રચના આપણે લખી સમજીએ, પણ એ કોઈ સુકોષ કેન્દ્રમાં નહીં હોય, કોષરસ પટલ આવશે, બરાબર છે. તો અહીંયા તો આપણે લખી કાઢ્યું છે કે કોષરસ પટલ સુકોષ કેન્દ્ર જેવી રચના છે, એટલે તે વખતે આપણે કોષરસ પટલ પૂછાય એક્ઝામમાં તો તમે લખી શકો છો, કારણ કે એક જ થિયરી આવશે. પણ જ્યારે રિબોઝોમ પૂછાય ત્યારે તમને કન્ફ્યુઝ થાય કે રિબોઝોમ છે કોના વિશે લખવાનું છે. આદિ કોષ કેન્દ્રના રિબોઝોમની રચના અલગ આવશે અને સુકોષ કેન્દ્રના રિબોઝોમની રચના અલગ આવશે. એટલે અહીંયા આપણે આદિ કોષ કેન્દ્ર છે એ ટોપિક ચાલે છે અને એના રિબોઝોમની હું વાત કરું છું, એટલે આદિ કોષ કેન્દ્રની અંદર આવેલા રિબોઝોમની વાત કરું છું. ક્લિયર? તો આ જે રિબોઝોમ છે તો જોઈએ, રિબોઝોમ છે એ અંગિકા છે. તો આદિ કોષ કેન્દ્રની અંદર રિબોઝોમ જોવા મળશે અને એ જે રિબોઝોમ છે એની જો કદ જોઈએ છે તો 15 નેનોમીટરથી 20 નેનોમીટર નો કદ ધરાવે છે, બરાબર છે. એટલે એની કદ રચના છે. આ જે રિબોઝોમ છે એ રિબોઝોમની અંદર બે પેટા એકમો છે, એક 50S અને એક 30S. ઓકે, પહેલા S, બરાબર છે. આ S શું છે? તો S એક સ્વેડબર્ગનો એકમ છે. S શું છે? તો એ સ્વેડબર્ગ નામના વૈજ્ઞાનિકે શોધ્યું હતું, એટલે શું છે કે સ્વેડબર્ગ એકમ તરીકે ઓળખવામાં આવે છે. એટલે જ્યારે જ્યારે પણ રિબોઝોમ લખાય, એકમ લખાય, રિબોઝોમ કેવા પ્રકારના છે ત્યાં તમારે કમ્પલસરી સ્વેડબર્ગ એકમ લખવો જ પડે. એટલે અહીં આપણને 50S બે પેટા એકમોનો બનેલો છે, એક 50S સ્વેડબર્ગ અને એક 30S સ્વેડબર્ગનો બનેલો જોવા મળશે. એટલે કે 50 સ્વેડબર્ગ અને 30 સ્વેડબર્ગનો બનેલો જોવા મળશે. અને 50 અને 30 આમ શું થાય, 80 સ્વેડબર્ગ થાય ને, પણ એના કરતાં 10 ઓછા, એ આખી ડિટેલ્સ આખી રિબોઝોમની ભણવાની આવે છે. તો એની અંદર 70 સ્વેડબર્ગ વાળા રિબોઝોમ જોવા મળે છે. એટલે ખાસ યાદ રાખવાનું કે આદિ કોષ કેન્દ્ર કોષની અંદર રિબોઝોમ કેવા પ્રકારના છે, તો 70S પ્રકારના હોય છે અને એના પેટા પ્રકાર કયા છે, 50S અને 30S પ્રકારના જોવા મળે છે. આ જે રિબોઝોમ છે એ રિબોઝોમની વાત કરીએ તો રિબોઝોમનું કામ શું છે, તો ખાસ યાદ રાખજો કે રિબોઝોમ 12મા ધોરણમાં આપણે ભણવાનો હશે. રિબોઝોમ પ્રોટીન સંશ્લેષણનું કાર્ય કરે છે, ખાસ ધ્યાનમાં રાખજો. રિબોઝોમનું કાર્ય શું છે, પ્રોટીન સંશ્લેષણનું કાર્ય કરે છે. અને આ જે રિબોઝોમ છે એ રિબોઝોમ એમઆરએનનું નિર્માણ કરે છે. રિબોઝોમ પર એમઆરએન એટલે છે ને એમઆરએન એ મુક્ત થઈને રિબોઝોમ પર આવે છે. એમઆરએન આખી ડિટેલ્સ ભણવાની હશે, તમારે ખાલી એટલું યાદ રાખવાનું છે કે કોષ કેન્દ્રમાંથી મુક્ત થયેલું જે એમઆરએન છે એ એમઆરએન રિબોઝોમ પર આવે છે. અને કોઈક એક એમઆરએન પર, કોઈક એમઆરએન છે, આ એમઆરએન છે, અને કોઈ એક એમઆરએન સાથે એક કરતાં વધારે રિબોઝોમ સંકળાયેલા હોય, કોઈ એક એમઆરએન સાથે એક કરતાં વધારે રિબોઝોમ જો સંકળાયેલા હોય તો તેને કહેવાય છે પોલીરિબોઝોમ. કોઈ એક એમઆરએન સાથે એક કરતાં વધારે રિબોઝોમ સંકળાયેલા હોય તો તેને પોલીઝોમ અથવા તો પોલીરિબોઝોમ તરીકે ઓળખવામાં આવે છે. આઈએમપી ક્વેશ્ચન, પોલીરિબોઝોમ કોને કહેવાય છે અથવા તો પોલીઝોમ કોને કહેવાય છે એ તમને એક્ઝામમાં પૂછાય, તો એમઆરએન સાથે એક કરતાં વધારે રિબોઝોમ સંકળાયેલા હોય તો તેને પોલીઝોમ કે પોલીરિબોઝોમ તરીકે ઓળખવામાં આવે છે. આઈએમપી ક્વેશ્ચન થયો. હવે આ જે રિબોઝોમ છે, બરાબર છે, એ પ્રોટીન સંશ્લેષણનું કાર્ય કરશે. ક્લિયર? હવે આ
આ જે બેક્ટેરિયા છે એટલે કે આદિકોષ કેન્દ્ર કોષ છે એની અંદર શું થાય છે, બીજી સૂક્ષ્મ રચનાઓ મેં નથી ડ્રો કરી બરાબર છે, એની અંદર સૂક્ષ્મ રચનાઓ પણ જોવા મળશે. બહુ સૂક્ષ્મ છે એટલે મેં નથી દોરી બરાબર. તો આ જે સૂક્ષ્મ રચનાઓ છે કે એની અંદર શું થશે કે જે આરક્ષિત દ્રવ્ય છે એની અંદર બીજા દ્રવ્ય હશે બરાબર છે, એ જે આરક્ષિત દ્રવ્ય છે એ સંચય થાય છે અને નાની નાની કણિકાઓ સ્વરૂપે જોવા મળશે. અને આરક્ષિત દ્રવ્ય સંચય થઈને જે નાની નાની કણિકાઓ સ્વરૂપે હોય છે, કારણ અને પાછું એનામાં કોઈ પટલ નથી એટલે પટલવિહીન, હું આમ પટલવિહીન દોરું છું બરાબર છે, પટલવિહીન કણિકાઓ આવેલી જોવા મળશે. અને આ જે કણિકાઓ છે બરાબર છે, ફોસ્ફેટ કણિકાઓ છે, ગ્લાયકોઝન કણિકાઓ છે અને સાઇનોફાઇસિન કણિકાઓ, ફોસ્ફેટ કણિકાઓ, પછી સાઇનોફાઇસિન કણિકાઓ અને ગ્લાયકોઝન કણિકાઓ. એટલે કે આરક્ષિત દ્રવ્ય છે એ ભેગા થઈને શું બનાવશે, સૂક્ષ્મ રચનાઓ બનશે, સૂક્ષ્મ કણિકાઓ બનશે. અને આ જે કણિકાઓ છે, ખાસ પટલ વિહીન કણિકાઓ, એનામાં પટલ જેવી રચના જોવા મળતી નથી અને એ કણિકાઓ IMT આદિકોષ કેન્દ્રની અંદર આવેલી સૂક્ષ્મ રચનાઓ અથવા તો સૂક્ષ્મ કણિકાના નામ આપો તો ફોસ્ફેટ કણિકાઓ છે, સાઇનોફાઇસિન કણિકાઓ છે અને ગ્લાયકોઝન કણિકાઓ આવેલી જોવા મળશે. તે ઉપરાંત બરાબર છે, આપણે નીલહરિત લીલ બરાબર છે, તે ઉપરાંત જાંબલી રંગના કે હરિદ્રવ્ય ધરાવતા જે પ્રકાશ સંશ્લેષિત બેક્ટેરિયા આપણને આગળ આવશે, જાંબલી રંગના બેક્ટેરિયા છે. આમ બેક્ટેરિયા શું હોય કે એની અંદર હરિદ્રવ્ય ના હોય એટલે પ્રકાશ સંશ્લેષણની ક્રિયા નથી કરી શકતા, પણ કેટલાક બેક્ટેરિયા આપણે ભણવામાં આવશે અને આપણે આગળ પણ બીજા ત્રીજા ચેપ્ટરમાં આવી જાય છે. તો આ જે બેક્ટેરિયા છે જે જાંબલી રંગના હોય, જે નીલહરિત હોય, એ જે બેક્ટેરિયા છે ને એ બેક્ટેરિયાની અંદર આપણને વાયુયુક્ત રસધાની પણ આવેલી જોવા મળે છે, વાયુયુક્ત રસધાનીઓ પણ ધરાવે છે બરાબર. તો તમને એક્ઝામમાં પૂછાય કે કયા બેક્ટેરિયાની અંદર વાયુયુક્ત રસધાની જોવા મળશે, તો નીલહરિત લીલ છે, જાંબલી અને હરિત દ્રવ્ય જે પ્રકાશ સંશ્લેષિત જે બેક્ટેરિયા છે એની અંદર વાયુયુક્ત રસધાનીઓ આવેલી જોવા મળે છે. એટલે આ પણ એક તમારો થયો IMP ક્વેશ્ચન બરાબર. તો અહીંયા તમે જો કે આખી જે આદિકોષ કેન્દ્ર કોષ છે એની સંપૂર્ણ માહિતી આપણે મેળવી ચૂક્યા. તો આદિકોષ કેન્દ્ર કોષ એક્ઝામમાં પૂછાય, જો ટુકડામાં પૂછાય આમ તો આટલી મોટી થિયરી ના પૂછાય, SQ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. કોષીય આવરણ પૂછાય તો તમારે આ ત્રણ આવરણ, કોષ ગ્લાયકોલિસ, કોષ દિવાલ, કોષ રસ, પીલી ફિમરી કક્ષા, એના વિશે લખવાનું, મેસોઝોમ અંગિકા વિશે લખવાનું, રિબોઝોમ અલગથી થિયરી પૂછાય. આદિકોષ કેન્દ્ર કોષની અંદર રિબોઝોમની રચના ભણાવો તો રિબોઝોમ વિશે આપણે ભણી ગયા. પછી તેના DNA, તો જે પ્લાઝમિડ છે એની રચના આપણે સમજાવવાની થશે, ટુકડાઓ છે DNAના ટુકડાઓ છે અને પ્લાઝમિડ તરીકે ઓળખવામાં આવે છે. અને તેની અંદર બીજું શું છે, સૂક્ષ્મકાય, આ પણ તમને એક્ઝામમાં પૂછી શકાય. સૂક્ષ્મકાય જે કણિકાઓ છે, આરક્ષિત દ્રવ્યો છે, એ કણિકાઓના નામ એક્ઝામમાં પૂછાય, ફોસ્ફેટ કણિકા, સાઇનોફાઇસિન કણિકા અને ગ્લાયકોઝન કણિકા. તે ઉપરાંત વાયુયુક્ત રસધાની કોણ ધરાવે છે, તો જાંબલી રંગના, પછી હરિત બરાબર છે, લીલા રંગના નીલહરિત બેક્ટેરિયા, એ જે પ્રકાશ સંશ્લેષિત બેક્ટેરિયા છે એની અંદર વાયુયુક્ત રસધાની આવેલી જોવા મળે છે. તો અહીંયા તમારો આદિકોષ કેન્દ્રીય કોષ છે એની સંપૂર્ણ માહિતી અહીંયા પૂર્ણ થાય છે.